બોટાદ જિલ્લાના બરવાડાના રોજિત ગામે ઝેરી દારૂ પીવાથી 30 લોકોના મોત થયા છે। આ લઠ્ઠાકાંડને લઈને કોંગ્રેસે ભાજપ સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા છે। લઠ્ઠાકાંડ મુદ્દે કોંગ્રેસ પ્રમુખ જગદીશ ઠાકોરે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે લઠ્ઠાકાંડમાં જેના મૃત્યુ થયા તેમના પરિવારને સાંત્વના હું પાઠવું છું અને વારંવાર ગુજરાતમાં લઠ્ઠાકાંડ કેમ થાય છે તે સવાલ પણ ઊભા થાય છે। પોલીસ તંત્ર અને ભાજપ સરકારે આ લઠ્ઠાકાંડને દબાવી રાખ્યું છે। પોલીસ અને ભાજપના લોકો દારૂના ધંધામાં 30% ભાગીદાર છે, આ મારો આક્ષેપ નથી, હું સાબિત કરી શકું છું। ગઈકાલે જે બનાવ બન્યો, અમે લોકો રાત્રે લગભગ 12 વાગ્યા સુધી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિની ઓફિસમાં હતા। બોટાદ, ભાવનગર, અમદાવાદ જિલ્લો, ધંધુકા, રોજિત બધા વિસ્તારના આગેવાનો સતત સંપર્કમાં હતા। ખૂબ ભયાનક પરિસ્થિતિ હતી। સારવાર માટે પણ જે રીતે કેસો આવી રહ્યા હતા એની સારવાર કરવી પણ મુશ્કેલી હતી, સ્ટાફની પણ તકલીફ હતી। સૌથી પહેલાં તો જે લોકોના લઠ્ઠાકાંડમાં મૃત્યુ થયા છે તેના પરિવારને સાંત્વના પાઠવું છું। એના ઘરમાંથી એક કમાનારો વ્યક્તિ જતો રહ્યો છે એ દુઃખના ભાગીદાર અમે થઈએ છીએ અને સવાલ ઊભા થાય છે કે વારંવાર ગુજરાતમાં આવા લઠ્ઠાકાંડ કેમ બને છે। મને કેટલાક સરપંચ અને આગેવાનોએ કહ્યું કે જગદીશભાઈ, 2 દિવસથી આ થયું છે, આખું પોલીસ તંત્ર અને ભાજપની સરકાર આ લઠ્ઠાકાંડને દબાવી રાખી છે। 7 થી 10 કેસ તો એવા છે કે જે આ લઠ્ઠાકાંડનો ભોગ બન્યા પણ ગુનો થયો છે એવી માનસિકતામાં હોસ્પિટલ ગયા વગર એમના મૃત્યુ થયા અને એમની અંતિમવિધિ થઈ ગઈ છે। 60થી વધારે લોકો હોસ્પિટલ છે, 50% કરતાં વધારે પરિસ્થિતિ ખરાબ છે। મારી સરકારને વિનંતી છે કે પોલીસ દારૂ રોકી નથી શકતી, પોલીસ અને રાજકીય લોકો ભારતીય જનતા પાર્ટીની સરકારને હું કહેવા માગું છું કે પોલીસ અને રાજકીય લોકો આ દારૂના ધંધામાં 30-30% ભાગીદાર છે, એવો મારો આક્ષેપ નથી, હું સાબિત કરી શકું એમ છું। પહેલા દારૂ સાયકલ ઉપર આવતો અથવા લોકોની કમરે બાંધીને ટ્યુબમાં આવતો, પછી સાયકલ ઉપર આવતો થયો, રિક્ષામાં આવતો થયો, છોટા હાથી કે આઈસરમાં આવતો થયો, અને હું પ્રૂવ કરી બતાવવા તૈયાર છું જો હર્ષ સંઘવી અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સીઆર પાટીલ સાહેબ મારી સાથે આવે તો પ્રૂવ કરવા સાબિત કરવા માંગુ છું કે ગુજરાતમાં કન્ટેનરમાં દારૂ આવે। ગૃહમંત્રી મારી સાથે આવે તો સાબિત કરી શકું છું કે ગુજરાતમાં કન્ટેનરમાં દારૂ આવે છે। કન્ટેનર આવે ત્યારે 100 ગાડીઓ તેનું કટિંગ કરી લઈને જાય છે અને દારૂનું કટિંગ થાય ત્યારે કોણ હોલસેલર બનશે તેની સિન્ડિકેટ ગુજરાતમાં ચાલે છે। પોલીસ 30%, ભાજપના લોકો 30% અને બાકી બુટલેગર એમ 3 લોકોની ભાગીદારીથી ગુજરાતમાં દારૂ વેચાઈ રહ્યો છે।